ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે, બાળકોના લંચ બોક્સ માટે કે નાની નાની ભૂખ માટે એકદમ હેલ્ધી ટેસ્ટી એવો નવો નાસ્તો. તો માત્ર 10 મિનિટમાં ઓછા તેલમાં ઘઉંના લોટનો આ નાસ્તો બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં બેટર માટે એક બાઉલમાં 1 કપ દૂધ મેં રૂમ ટેમ્પરેચર પર હોય એવું લીધું છે. એમાં 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું એટલે ખાંડ પીગળી જશે. અહીંયા તમે દળેલી ખાંડ પણ ઉમેરી શકો. હવે 1 કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ સાથે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લોટને એકદમ સારી રીતે દૂધ સાથે મિક્સ કરી દઈશું. તો પહેલેથી આપણે લોટ સાથે આ રીતે એકસાથે દૂધ નથી લેવાનું, પહેલાં આપણે આ રીતે મિક્સ કરીશું. હવે અડધો કપ જેટલું મેં રૂમ ટેમ્પરેચર પર હોય એવું જ દૂધ લીધું છે. થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને ગાંઠા ન રહે એવું બેટર આપણે બનાવવાનું છે. જેવું પુડલાનું બેટર હોય એવું જ આ બેટર હોવું જોઈએ. તો 1 કપ તમે ઘઉંનો લોટ લો તો 1.5 કપ તમારે દૂધ લેવાનું. દૂધથી બહુ સારો એવો ટેસ્ટ આવશે, પણ જો તમારે મીઠું અને દૂધનો મિક્સ કરવું હોય તો પાણીમાં પણ બેટર બનાવી શકો છો. હવે એક બાઉલમાં સ્ટફિંગ રેડી કરી લઈશું. એના માટે 1 કપ બાફેલી મકાઈના દાણા, અડધો કપ ઝીણા કટ કરેલા કેપ્સિકમના ટુકડા અને મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે. તો લગભગ અડધો કપથી પોણો કપ જેટલું ખમણેલું મોઝરેલા ચીઝ, 100 ગ્રામ જેટલું મોઝરેલા ચીઝ અને સાથે આપણે જે ચીઝ ક્યુબ આવે છે નાના નાના એ મેં 2 હું આ રીતે ખમણી લઈશ. તો જો તમારી પાસે મોઝરેલા ચીઝ ન હોય તો પ્રોસેસ ચીઝના 4 થી 5 ક્યુબ તમારે ખમણીને ઉમેરી દેવાના. અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મરીનો પાવડર, 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, સાથે 1 ટીસ્પૂન ઓરેગાનો, 1 થી 2 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા જે મીઠું મેં ઉમેર્યું એ સ્ટેપ મારાથી સ્કીપ થઈ ગયો છે. તો મીઠું તમારે અહીંયા સ્વાદ પ્રમાણે, તો ચીઝમાં પણ મીઠું હોય તો ધ્યાન રાખીને ઉમેરી દેવાનું. તો સ્ટફિંગ મિક્સ કરી સાઈડમાં મૂકીશું. પુડલાનું જે બેટર આપણે બનાવ્યું છે એને ફેટી લેશું થોડું એક જ દિશામાં 1-2 મિનિટ જેવું. એમાં પણ થોડા ચીલી ફ્લેક્સ અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું એટલે કલરફુલ એવા આપણા આ પુડલા બનશે. તો આ રીતે હવે પુડલા બનાવવા માટે બેટર ઘઉંના લોટનું તૈયાર થઈ ગયું. હવે મેં નોનસ્ટિક તવો કે આ રીતે પેન છે આવી મારા પાસે, એ મેં ગરમ કરી થોડું અમથું પહેલીવાર તેલ ફેલાવી દેવાનું અને બેટરને મિક્સ કરતા જઈશું આ રીતે. અને તમે જોઈ શકો છો બેટર કેવું છે. એક ઢોયાથી થોડું ઉપર બેટર આપણે આ રીતે ફેલાવી ઉમેરી દઈશું. તો આ રીતે એક ઢોયાથી થોડું ઉપર બેટર મેં ઉમેર્યું, આ રીતે ઢોસાની જેમ મેં ફેલાવી દીધું અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી અને ઉપરથી બેટર તમે જોઈ શકો છો અત્યારે આવું છે. મીડિયમ હાઈ ફ્લેમ કરીશું અને ઉપરથી આવું ડ્રાય થઈ જાય એટલે થોડા ટીપા તેલના ઉપરના આ રીતે છાંટી દઈશું અને આ રીતે આપણે એની સાઈડ તો એકદમ હળવા હાથે અને તમારે ચેક કરી લેવાનું કે ભીનું નથી રહ્યું. જો આ રીતે ભીનું થોડું પણ રહ્યું હશે તો પુડલો તમે જ્યારે એની સાઈડ ચેન્જ કરશો તો તૂટી જશે. હવે થોડી વાર મીડિયમ હાઈ ફ્લેમ પર 1 મિનિટ જેવું પાછું શેકીશું અને આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવી આવી ડિઝાઇન આવી જાય એટલે થોડા ટીપા પાછા તેલના આપણે છાંટી હળવા હાથે તમે 2 સાઈડથી સાઈડ ચેન્જ કરી થોડું ક્રિસ્પી કરી લેવાનું. તો આ પુડલો તૈયાર છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા બધા પુડલા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો 6 જેટલા તમારા આવા પુડલા બનશે. તો આ રીતે મેં થોડા ટીપા તેલના પહેલાં ઉમેરી દીધા. આ રીતે થોડું બેટર આ રીતે એક ડોયાથી થોડું ઉપર લઈ આ રીતે પુડલો ફેલાવી દીધો. થોડા ટીપા તેલના આ રીતે ઉપરથી છાંટી દઈશું. ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ જ રાખવાની છે અને પછી આ રીતે સ્લો કરી સાઈડ ચેન્જ કરી દેવાની. પાછી મીડિયમ હાઈ ફ્લેમ પર તમારે થવા દેવાનું અને આવી પરફેક્ટ એવી ડિઝાઇન આવી જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે મેં 6 પુડલા તૈયાર કરી લીધા. વધારે બનાવવા હોય તો એ રીતે તમે બનાવી શકો છો. તો 3-1 મિનિટ જેવું એક પુડલાને બનાવતા થશે. હવે આપણે એક પુડલો લઈ લઈશું, એને વચ્ચેથી મિડલમાંથી આ રીતે એન્ડ સુધી એક કટ કરીશું. હવે જે કટ કર્યું છે એ ભાગ ઉપર આપણે આ રીતે સ્ટફિંગ લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું અને ક્રોસમાં આ રીતે સાઈડમાં મેં લીલી ચટણી લગાવી છે અને આ રીતે એને ફોલ્ડ કરીશું. હવે બીજી સાઈડ તમારે ટમાટો કેચઅપ લગાવવો હોય તો લગાવી શકો છો, નહીંતર ચટણી પણ વધારે લગાવી શકો છો.
આ રીતે ફોલ્ડ કરી સમોસા જેવો શેપ આપી દઈશું. તો આ રીતે તો પ્રોપર આ રીતે તમારે એને પેક કરી દેવાનું. તો આ તૈયાર છે. હવે બીજું હું બનાવી રહી છું એમાં પણ આપણે આ રીતે વચ્ચેથી એન્ડ સુધી એક કટ કરી લઈશું. વચ્ચે જે રીતે સ્ટફિંગ મેં પહેલાંમાં મૂક્યું એ જ રીતે મૂકી દઈશું. એક સાઈડ લીલી ચટણી, એક સાઈડ તમે બાળકો માટે ટમાટો કેચઅપ પણ નાખી શકો છો. તો આ રીતે બાળકોને થોડો ટમાટો કેચઅપનો ટેસ્ટ આવશે તો ખૂબ જ ભાવશે. તો આ રીતે એક સાઈડથી મેં ફોલ્ડ કર્યું અને હવે આ રીતે હાથમાં પકડી અને આ રીતે તમે ત્રીજો ફોલ્ડ પણ આ રીતે કરી શકો છો. તો બે રીતે તમે ફોલ્ડ કરી શકો છો. તો આ રીતે બધા મેં સ્ટફ કરી પુડલા રેડી કરી લીધા. હવે એ જ પેન મેં નોનસ્ટિક લીધી છે, એમાં થોડા ટીપા તેલના છાંટ્યા અને એમાં જે આપણે રેપ બનાવીને મૂક્યા છે એ મૂકી દઈશું અને બે સાઈડથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો સ્લો ફ્લેમ પર 2 મિનિટ જેવું બે સાઈડથી તમારે એને શેકી લેવાનું, એટલે જે ચીઝ આપણે અંદર ઉમેર્યું એ મેલ્ટ થઈ જશે અને બહુ ટેસ્ટી એવો આ નાસ્તો લાગશે. તો તમને પિઝા જેવો જ આ નાસ્તો ખાવામાં લાગશે. તો જો તમને પિઝા ખાવાનું મન થયું હોય તો ઓછી મહેનતે અને ઝટપટ બની જાય એવો આ નાસ્તો તમને ખૂબ જ ભાવશે. તો બે સાઈડથી તમે જોઈ શકો છો ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી અને ગરમા ગરમ તમે એને સર્વ કરો. તો ટમાટો કેચઅપ સાથે કે પછી લીલી જે ફુદીના ધાણાની ચટણી એના સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો 6 જેટલા મેં આ રીતે રેપ બનાવીને તૈયાર કરી લીધા. તો બાળકોને લંચ બોક્સમાં ખૂબ જ ભાવશે અને જ્યારે કાંઈ કોઈ મહેમાનો આવે અને કંઈ નવું એવું તમારે ખાવું હોય તો ઝટપટ આ નાસ્તો બનાવીને તમે સર્વ કરી શકો છો. તમને એ લોકો પૂછશે કે તમે કેવી રીતે આ બનાવ્યું. બહુ ટેસ્ટી એવું, સિમ્પલ એવું. એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ સ્ટફ્ડ રેપ કે પુડલા, ભરેલા પુડલા પણ કહી શકો, ઘઉંના લોટનાની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.